એજ્યુકેશન માં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 11 સાયન્સ માં મેથ્સ માં ચેપ્ટર 1 ગણ શીખીએ, જેમાં આપણે ગણ ક્રિયાઓ શીખવાનું છે। ગણ ક્રિયાઓ જેમ આપણે સંખ્યામાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરીએ છીએ, એ જ રીતે બે ગણ વચ્ચે જ્યારે બંને ગણના ઘટકોને આધારિત આપણે કોઈ પણ ક્રિયા કરીએ તો એને શું કહેવાય? ગણ ક્રિયાઓ। ગણ ક્રિયાઓ કયા કયા પ્રકારની છે? બે ગણ વચ્ચે થતી ક્રિયાને ગણ ક્રિયા કહે। કયા કયા પ્રકારની ગણ ક્રિયા આવે તો આપણે જોઈએ તો પેલો યોગ ક્રિયા, બીજો આવશે છેદ ક્રિયા, તફાવત ક્રિયા, પૂરક ક્રિયા અને સમિત તફાવત ક્રિયા। આમ બે ગણ વચ્ચે અલગ અલગ પ્રકારની ક્રિયા થાય છે। યોગ ક્રિયાથી આપણને યોગ ગણ મળે, છેદ ક્રિયાથી આપણને છેદ ગણ મળે, તફાવત ક્રિયાથી આપણને તફાવત ગણ મળે, પૂરક ક્રિયા ઉપરથી આપણને પૂરક ગણ મળે અને સમિત તફાવત ક્રિયા ઉપરથી આપણને સમિત તફાવત ગણ મળે। આમ જુદા જુદા પ્રકારની ક્રિયા કરીને આપણને જુદી જુદી ગણ મેળવી શકીએ છીએ। એમાં પહેલો મુદ્દો છે યોગ ક્રિયા। એના ઉપરથી આપણને યોગ ગણ મળશે। તો યોગ ગણ કોને કહેવાય? જ્યારે આપણે બે જુદા જુદા ભિન્ન ગણની વાત કરતા હોઈએ ત્યારે ગણ, પ્રથમ ગણ અને બીજા ગણ બંનેના તમામ ઘટકોથી જે ગણ બને એવા ગણને શું કહેવાય? યોગ ક્રિયા। એટલે આપણે લખી શકીએ અરિક્ત ગણ a અને b માટે ગણ એમાં હોય અથવા ગણ b માં હોય તેવા ઘટકોથી બનતા ગણને ગણ a અને ગણ b નો યોગ ગણ કહે। અરિક્ત ગણ a અને b માટે એટલે આપણે જે બે ગણ લઈએ છીએ ખાલી ગણ હોવા જોઈએ નહીં। તો પહેલા ગણ એટલે કે ગણ a માં હોય અથવા ગણ b માં હોય, પહેલા ગણમાં હોય અથવા ગણ b માં હોય તેવા તમામ ઘટકોથી બનતા ગણને ગણ a અને b નો શું કહેવાય? યોગ ગણ, જેને સંકેતમાં a યોગ b વડે દર્શાવાય છે। આગળ વધીએ તો ગુણધર્મની રીતે લખીએ આપણે તો a યોગ b બરાબર x જ્યાં x એ x belongs to a અથવા x belongs to b। એટલે આપણે લખી શકીએ કે આપેલા ગણના યોગ ગણમાં એવા ઘટકોથી ગણ બનાવવાનો છે કે જે x belongs to a એટલે કે આપેલો ઘટક એ પહેલા ગણમાં હોય અથવા x belongs to b એટલે કે આપેલો ઘટક બીજા ગણમાં હોય। તો આ જે છે એ ગુણધર્મની રીતે લખેલું દર્શાવાય। ઉદાહરણ એક લઈએ, ધારો કે a બરાબર 1 2 3 લો, b બરાબર 2 3 3 4 5 લો। અમારે બંનેનો યોગ ગણ કરવો છે તો પહેલા ગણમાં હોય એવા ઘટકો અથવા બીજા ગણમાં હોય એવા ઘટકો, તો આપણે પ્રથમ ગણના તમામ ઘટકો લખી દઈએ। હવે વાત કરીએ
કરીએ બીજા ગણને તો બીજા ગણના આપણે તમામ ઘટકો લખવાના પણ ગણનો બેઝિક ગુણધર્મ છે કે ગણમાં કોઈ પણ ઘટકોનું પુનરાવર્તન થતું નથી અને બીજા ગણમાં જેટલા કોમન ઘટકો હોય એ બે વખત લખવાની જરૂર છે નહીં ફક્ત એક જ વખત લખવાનું આપણે જોઈએ 3 ઓલરેડી આપણે એક વખત લખી દીધો છે તો 4 અને 5 તો આપણે કહી શકીએ કે ગણ A છે એના તમામ ઘટકો A યોગ B માં આવેલા હોય અને ગણ B છે એના પણ તમામ ઘટકો A યોગ B માં આવેલા હોય એ જ રીતે આકૃતિ જોઈએ एक બે 3 4 5 ત્રણ નંબરનો સભ્ય બંને ગણમાં છે એટલે આપણે બંને ગણમાંથી બંધ પ્રદેશ આવતો હોય એમાં લખશું A યોગ B એટલે આખો પ્રદેશ છે A યોગ B વડે દર્શાવો આ પ્રદેશના બધા ઘટકો આપણે લખીએ તેને શું કહેવાય A યોગ B ને આપણે લખી શકીએ 1 2 3 4 આગળ વધીએ તેના ગુણધર્મો પહેલો ગુણધર્મ કે કોઈ પણ બે ગણનો આપણે યોગગણ કરીએ એ કોઈ પણ ક્રમમાં યોગગણ કરીએ જવાબમાં કોઈ ફરક પડે નહીં A યોગ B કરીએ કે B યોગ A કરીએ બંનેના પરિણામ સમાન જ આવે આપણે લખીએ કે ક્રમના નિયમનું પાલન કરે છે આગળ વધીએ બીજો નિયમ બે અથવા બે થી વધારે ગણ હોય તો એમાં આપણે જૂથ અલગ અલગ પ્રકાર બનાવીએ A યોગ B કરી પછી એને C સાથે યોગગણ કરીએ કે ગણ A નો B યોગ C સાથે છેદગણ કરીએ બંને પરિણામો કેવા હોય સમાન માટે આપણે લખી શકીએ જૂથના નિયમનું પાલન કરે છે આગળ વધીએ કોઈ પણ ગણનો ખાલી ગણ સાથે આપણે યોગગણ કરીએ તો હંમેશા જે ગણ હોય એનો એ જ રહેવાનો છે કોઈ પણ ગણનો પોતાની સાથે યોગગણ કરીએ એનો એ જ રહેવાનું છે એમાં કોઈ ફેરફાર થવાનો છે નહીં ત્યારબાદ કોઈ પણ ગણનો સાર્વત્રિક ગણ સાથે યોગગણ કરીએ તો બંનેમાંથી જે મોટું હોય એટલે કોણ આવશે સાર્વત્રિક ગણ આવશે આપણે આકૃતિ ઉપરથી જાણીએ છીએ કે ભાઈ જે આ ડાર્ક પ્રદેશ કરેલો છે એ આખો પ્રદેશ A યોગ B છે તો આ ઉદાહરણમાં પણ આપણે જોઈ શકીએ છીએ એના બધાય સભ્યો A યોગ B માં આવેલા હોય તે જ રીતે B ના બધાય સભ્યો પણ A યોગ B માં આપેલા હોય એટલે આપણે લખી શકીએ કે A આખો છે A યોગ B નો ઉપગણ છે એ જ રીતે B છે એ પણ A યોગ B નો ઉપગણ છે ઓકે હવે આપણે આગળ વધીએ તો છેદગણની વાત કરીએ આમ જોઈએ તો યોગગણ અને છેદગણ બંને સમાન જ છે ફરક ફક્ત કેટલો છે કે જ્યારે અહીં આપણે અથવા શબ્દ વાપરીએ છીએ છેદગણની વાત આવે તો અન્ય શબ્દ વાપરવાનો તો વ્યાખ્યા શું થશે અરિક્ત ગણ A અને B માટે ગણ A માં હોય અને ગણ B માં હોય તેવા ઘટકોથી બનતા ગણને ગણ A અને ગણ B નો શું કહેવાય છેદગણ લખીએ આપણે અરિક્ત ગણ A અને B માટે ગણ A માં હોય અને ગણ B માં હોય તેવા ઘટકોથી બનતા ગણને ગણ A અને B નો છેદગણ કહે છે બે ગણનો છેદગણ જેને A છેદ B વડે દર્શાવાય બે ગણના છેદગણને કોના વડે દર્શાવાય A છેદ B યોગગણ હોય તો અહીંયા અથવા શબ્દ વાપરે છેદગણ હોય તો અહીંયા અન્ય શબ્દ વાપરે યોગગણ હોય તો બંનેના બધા ઘટકો લખવાના કોઈ પણ ઘટક બાકી રહેવો જોઈએ નહીં છેદગણ હોય તો બંનેમાં સરખા હોય
લખવાનો. આ જ રીતે અને ગુણધર્મની વાત કરીએ તો a છેદ b બરાબર x જ્યાં x belongs to r, x જ્યાં x belongs to a અને x belongs to b. એ કયો શબ્દ આવશે? અને એટલે કે છેદગણ. ઉદાહરણની વાત કરીએ a બરાબર 1 2 3 લઈએ, b બરાબર 3 4 5 લઈએ. x belongs to a અને x belongs to b એટલે પહેલા ગણમાં પણ હોય અને બીજા ગણમાં પણ હોય. બંનેમાં જે ઘટકો હોય એ એના છેદગણમાં આવશે. તો શરૂઆત કરીએ 1 થી, બંનેમાં 1 નથી એટલે નહીં લેવાના. 2 થી શરૂઆત કરીએ, બંનેમાં 2 પણ નથી પરંતુ 3 છે એ બંને ઘટકોમાં છે. તો આપણે લખી શકીએ a છેદ b આપણે જે મેળવશું એ બંને ગણમાં હોય એવો ઘટકો એટલે કોણ આવશે? ફક્ત 3. અહીં આપણે યોગગણના ઉદાહરણમાં ચેક કર્યું તો કે ભાઈ આપેલો ગણ છે એ ગણમાં આવેલો હોય છે a અને b બંને. જ્યારે આ ઉલટી ક્રિયા થશે કે છેદગણ છે એમાં પણ હોય અને b માં પણ હોય. આકૃતિ જોઈએ. બંનેમાં હોય એવા સભ્યો તો આપણે લખી શકીએ કે આ ભાગ છે એ ભાગ બંનેમાં આવશે. આપણે કહી શકીએ કે a છેદ b બરાબર ફક્ત 3 સભ્ય આવશે. ગુણધર્મની વાત કરીએ કોઈ પણ ક્રમમાં આપણે છેદગણ કરીએ તો પરિણામમાં કોઈ ફરક પડે નહીં. આપણે લખીએ કે ક્રમના નિયમનું પાલન કરે છે. એ જ રીતે 2 કરતા વધારે ગણ હોય તો જૂથના નિયમનું પણ પાલન કરે છે. કોઈ પણ જૂથમાં આપણે છેદગણ મેળવીએ પરિણામમાં કોઈ ફરક પડે નહીં. જૂથના નિયમનું પાલન કરે છે. ત્યારબાદ કોઈ પણ ગણનો ખાલી ગણ સાથે છેદગણ કરીએ તો પરિણામ ખાલી ગણ આવશે. કોઈ પણ ગણનો પોતાની સાથે છેદગણ કરીએ તો જે પરિણામ છે એનું એ જ રહેવાનું છે. કોઈ પણ ગણનો સાર્વત્રિક ગણ સાથે જો છેદગણ કરીએ આપણો જે ગણ છે એનો એ જ રહે. અને અંતિમ પરિણામ આપણે જે વાત કરી એ પ્રમાણે કે છેદગણ છે એ પ્રથમ ગણમાં પણ આવેલો હોય અને બીજા ગણમાં પણ આવેલો હોય. તો આપણે લખી શકીએ a છેદ b ઉપગણ a એ જ રીતે a છેદ b ઉપગણ b. થેન્ક યુ.